વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે બનાવીશું બાલુશાહી. બાલુશાહી આપણે કોઈ પણ તહેવારમાં બનાવવામાં આવે છે અથવા તો સ્પેશિયલ અવસરમાં પણ બનાવી શકાય છે. તો તહેવારોની સિઝન આવી રહી છે તો તહેવાર પર બધાને મીઠાઈ વધારે પસંદ હોય છે. તો આ વખતે આપણે બાલુશાહી બનાવીશું અને તેને બનાવવી પણ ખૂબ જ આસાન છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે 150 ગ્રામ મેંદો, 250 ગ્રામ ખાંડ, અડધી ટીસ્પૂન બેકિંગ પાવડર, અડધી ટીસ્પૂન એલચી પાવડર, 10 થી 15 તાતણા કેસર, 1 ચમચી પિસ્તા અને બદામ, મીઠો માવો લીધેલો છે 50 ગ્રામ, 50 ગ્રામ ઘી, જરૂર પ્રમાણે પાણી અને તળવા માટે ઘી. સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈએ, તેમાં 150 ગ્રામ મેંદો લીધેલો છે તે એડ કરી દઈએ. તેમાં આપણે ઘી એડ કરીશું. ઘી આપણે થીજેલું જ લેવાનું છે. હવે તેમાં બેકિંગ પાવડર એડ કરી દઈએ અને તેને બરાબર મિક્સ કરી લઈએ. એકદમ પોચા હાથથી આ રીતે મિક્સ કરતા જઈએ. હવે આમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને તેનો લોટ બાંધીશું. પાણી એકદમ થોડું થોડું નાખીશું. લોટને આપણે ભેગો થાય એ રીતે જ બાંધવાનો છે, તેને વધારે મસળવાનો નથી. આ રીતે હલકા હાથથી જ ભેગો લોટ કરવો જેથી તેના પડ અલગ પડે. આ રીતે જ આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે તેને ઢાંકીને 15 થી 20 મિનિટ માટે રહેવા દઈએ. હવે આપણે બાલુશાહી માટે સુગર સિરપ તૈયાર કરી લઈએ. તો તેના માટે એક તપેલી લઈ તેમાં આપણે ખાંડ એડ કરી દઈએ. ખાંડ ડૂબે એટલું પાણી નાખીશું. બાલુશાહી માટે આપણે એક તારની ચાસણી બનાવીને તૈયાર કરવાની છે. ચાસણી બને છે એને આપણે બીજા ગેસ પર મૂકી અને આપણે માવો શેકીને તૈયાર કરીએ. ચાસણીને આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. એક કડાઈ લઈ અડધી ચમચી ઘી લઈશું. ઘી મેલ્ટ થાય એટલે આપણે માવો એડ કરી દઈએ. આ માવો મેં મીઠો જ લીધેલો છે એટલે ખાંડ નાખવાની જરૂર નથી. તમે મોળો લીધો હોય તો થોડી ખાંડ નાખી શકાય છે. માવો સરસ શેકાઈને તૈયાર થઈ ગયો છે. ગેસ બંધ કરી દઈએ. હવે તેમાં ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ અને તેને એક બાઉલમાં લઈ લઈએ. ચાસણી મૂકી દઈએ ફરી ગેસ પર. હવે તેમાં ઇલાયચી પાવડર એડ કરી દઈએ. કેસરનું પાણી છે એ એડ કરી દઈએ. ગેસ બંધ કરી દઈએ. ચાસણી આપણી બનીને તૈયાર છે. તેને આપણે નીચે લઈ લઈએ. ચાસણીને આપણે એક સ્ટેન્ડ પર મૂકી દઈએ. જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઇબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે જે લોટ બાંધીને તૈયાર રાખ્યો છે તેમાંથી બાલુશાહી બનાવીને તૈયાર કરીએ. લોટને હાથમાં લઈ ઊંધો કરતો જવાનો છે. તેમાંથી આપણે લુવા બનાવીશું. આપણે જે સાઈઝની બાલુશાહી બનાવ્યું એ રીતના આપણે લુવા બનાવીને તૈયાર કરીએ. આ રીતે લુવો કરી અને તેને આવી રીતે થેપી લઈએ. વચ્ચે આપણે જે માવાનું સ્ટફિંગ બનાવ્યું છે તે મૂકીશું. તેને બરાબર સીલ કરી દઈએ. બરાબર સીલ થઈ જાય એટલે વચ્ચેથી આપણે આ રીતે ખાડો બનાવી દઈશું. આ સાઈડથી પણ આ રીતે આપણે બધી જ બનાવીને તૈયાર કરીએ.
બાલુશાહીને આપણે જ્યારે બનાવતા હોય ત્યારે થોડું ધ્યાન રાખવાનું કે જ્યારે આપણે તેમાં સ્ટફિંગ મૂકીએ ત્યારે તેને બરાબર સીલ કરી દેવાનું, જેથી તળતી વખતે તે ખુલી ના જાય. એટલે તમારી બાલુશાહી પણ એકદમ સરસ બની શકે છે. સ્ટફિંગ ભરીને ન કરવી હોય તો એમને પણ કરી શકાય છે. બધી જ બાલુશાહી બનીને તૈયાર છે. હવે આપણે તેને તળી લઈએ. ઘી આપણે વધારે બહુ ગરમ નથી કરવાનું, થોડું ગરમ થાય એટલે તેમાં આપણે બાલુશાહી મૂકી દઈશું. બાલુશાહીને આપણે મીડિયમ ગેસ પર જ તળીને તૈયાર કરીશું. નીચેથી થોડી શેકાય એટલે તેને પલટી લઈએ. બાલુશાહી તળાઈને તૈયાર છે. તેને બહાર લઈ લઈએ અને એક પ્લેટમાં મૂકી દઈએ. એવી જ રીતે આપણે બીજી પણ તળીને તૈયાર કરીએ. હવે આપણે બાલુશાહીને ચાસણીમાં ડુબાડી દઈએ. જેથી 3 મિનિટ માટે આપણે રહેવા દઈશું. આ બાલુશાહી પણ આપણી તળાઈને તૈયાર છે. બહાર લઈ લઈએ. હવે આપણી બધી જ બાલુશાહી તૈયાર થઈ ગઈ છે. તેને મેં પિસ્તાથી ગાર્નિશ કરેલી છે. બાલુશાહીને આપણે અડધી કલાક પછી ઠંડી થઈ જાય ત્યારબાદ આપણે સર્વ કરી શકાય છે. તો તમે પણ ઘરે ડેલિશિયસ બાલુશાહી જરૂરથી બનાવજો. તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.